जय माताजी मित्रों, આપણે ડેમોમાં ટેક્સ એનિમેશન વાળું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો। તેના માટે આપણે અલાઇટ મોશન આપણે જરૂર પડશે। અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। અને હજુ સુધી મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થાય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો। ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મને ફોલો કરી શકો છો મિત્રો। હજુ સુધી તમે વિડીયોને લાઇક ના કરી હોય તો મિત્રો લાઇક કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો। તો ચલો હવે આપણે લાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવો ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું, આપણે ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવવાનું એટલે મિત્રો પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો। 1080 તેવી ચાલુ કરી લઈશું અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું આપણે। पहला मित्रों આપણે एक सॉन्ग एड कर लेવાનું। सॉन्ग एड करवा માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો, ઇમેજ એન્ડ વિડીયોમાંથી એક્સ્ટ્રા ઓડિયો કંઈ સોંગ લઈ શકીએ છીએ મિત્રો આપણે। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું મિત્રો। વિડીયો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। ઉપર 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો। એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું, વિડીયો પર ટચ કરવાનું, ડિલીટ ઓપ્શન દબાવી દેવાનું મિત્રો, એટલે આપણું MP3 સોંગ આવી જશે। सॉन्ग लीधा पी मित्रों हवे आपणे फोटो एड कर लेवानो। फोटो एड करवा माटे प्लसनुं आइकन दबावी देवानुं, इमेज विडियो में जवानुं, विजुअल में जवानुं मित्रों। आपणे फोटो लीधा पी प्लसनुं आइकन दबावी देवानुं मित्रों। मूव एंड ट्रांसफर पर जईए, बीजा नंबर ऑप्शन पर जाए आने 90 डिग्री कर लेवानुं मित्रों। आ रीते बैक जवानुं मित्रों। ऊपर 3 डॉट पर ओके आपवानुं, फोटाने फील स्क्रीन कर लेवानुं मित्रों। मूव एंड ट्रांसफर पर जाए तीजा नंबर ऑप्शन पर जाए थोड़ो झूम कर लईशुं फोटाने मित्रों। बैक जतो मित्रों, सॉन्ग ની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટા પર ટચ કરવાનો, ઓપ્શન દબાવી દેવાનો, ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે એક બીજો ફોટો પીએનજી એડ કરી લઈશું મિત્રો। ફોટો પીએનજી એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો। આપણે ફોટો પીએનજી લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો। मूव एंड ट्रांसफर जानु, बीजा नंबर ऑप्शन पर जाना 90 डिग्री कर लेवानुं मित्रों। पहला नंबर ऑप्शन पर जा रीते सेट कर लईशुं मित्रों। तीजा नंबर ऑप्शन पर जई जाना थोड़ो झूम कर लेवानुं मित्रों। आ रीते बैक जावन मित्रों, ब्लीडिंग एंड ओपेसिटी पर जावन मित्रों। ओपेसिटी ओછી कर लेवानी मित्रों। आ रीते आपणे बैक जावन मित्रों। सॉन्ग ની લાસ્ટમાં જતું રહેવાનું, ફોટો પીએનજી પર ઓકે પણ ઓપ્શન દબાવી દેવાનું, ફોટો પીએનજી પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો। હવે મિત્રો આપણે ટેક્સ લખીશું। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું, ટેક્સ વાળા પર ઓકે આપી દેવાનું અને ટેક્સ લખી લેવાના મિત્રો। આપણે ऊपर 5 लाइन पर ओके आपवानुं तो टेक्स वच्चे आई जशे मित्रों। कलर वाला पर ओके आपवानुं मित्रों। कलर आपणे व्हाइट कर लेवानो। 18 पीटी लखेलुं तेना पर ओके आपी फॉन्टनी साइज वधारी लेवानी मित्रों। रोबोट रेग्युलर पर जे फॉन्ट पण चेन्ज कर लेवाना मित्रों। आ रीते ओके ना आइकन पर टच कर दईशुं मित्रों। मूव एंड ट्रांसफर जाऊँ, बीजा नंबर ऑप्शन पर जाए 90 डिग्री कर लईशुं मित्रों। पहला नंबर ऑप्शन पर जाए आ रीते टेक्स्ट ने सेट कर लेवाना मित्रों। आपणे टेक्स्ट ની લાઈન પર ઓકે આપવાનું મિત્રો। બોર્ડર એન્ડ શેડો પર જવાનું, ત્રીજા નંબર ઓપ્શન પર શેડો પર જઈ શેડો ઓન કરી લેવાનું મિત્રો। આપણે બેક જતું રહેવાનું, આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું મિત્રો। મારી લાઈન આટલેથી ચાલુ થાય છે મિત્રો। લાઈન પર ટચ કરવાનું મિત્રો। આ રીતે આપણે ખેંચી લઈશું લાઈનને। લાઈનને ખેંચ્યા પછી મિત્રો આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લઈશું। હવે મિત્રો આપણે ટેક્સ્ટમાં ઇફેક્ટ લગાવીશું। ઇફેક્ટ લગાવવા માટે ટેક્સ્ટની લાઈન પર ઓકે આપવાનું મિત્રો। ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો। 3D વાળા પર જવાનું, ફ્લિપ લેયર પર ઓકે આપી દેવાનું મિત્રો। સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું, એંગલ પર ઓકે આપી દેવાનું મિત્રો। આપણે લાઈનની પહેલાં આવી જવાનું, પ્લસનું આઇકન આપી દેવાનું, પ્લસમાં 360.0 કરી લેવાનું મિત્રો।
થોડું આગળ જતું રહેવાનું મિત્રો, આટલે પ્લસનું આઇકન આપી દેવાનું, 0 કરી દેવાનું મિત્રો. છેલ્લે જવાનું મિત્રો, છેલ્લે આટલે રાખીશું મિત્રો આપણે. પ્લસનું આઇકન આપી દેવાનું, 9.8 કરી દેવાનું મિત્રો. છેલ્લે જતું રહેવાનું મિત્રો, પ્લસનું આઇકન આપી દેવાનું, 360 કરી દેવાનું મિત્રો. એક્સિસ પર ઓકે આપીશું મિત્રો, 90 કરી દેવાના મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો આપણે. ટેક્સની લાઈન પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો. પ્રોસીડ્યુલર પર ઓકે આપી દેવાનું મિત્રો. સ્ટ્રાઇપ્સ વાળા પર ઓકે આપી દેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું મિત્રો. સ્ટ્રાઇપ્સ વાળા પર ઓકે આપવાનું મિત્રો. કાઉન્ટ આપણે 0.5 કરી દેવાનું મિત્રો. વિડ્થ વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. 0.16 કરી દઈશું મિત્રો. એંગલ પર ઓકે આપવાનું મિત્રો. 45 રાખવાનું મિત્રો. ફેસ વાળા પર ઓકે આપી દેવાનું. લાઈનની પહેલાં આવી જવાનું મિત્રો આપણે. પ્લસનું આઇકન આપી દઈશું. 0 જ રાખવાનું મિત્રો. ત્યાં આપણે વચ્ચે જતું રહેવાનું. પ્લસનું આઇકન આપી દેવાનું. 1.44 કરી દઈશું મિત્રો આપણે. છેલ્લે જતું રહેવાનું મિત્રો. પ્લસનું આઇકન આપી દેવાનું અને 0 કરી દેવાનું. નીચે જવાનું મિત્રો. કલર આપણે કોઈ પણ રાખી શકીએ છીએ મિત્રો. હું લાલ રાખું છું મિત્રો. અને વચ્ચેના કલરના વચ્ચેના બીજા નંબરના ઓપ્શન પર ટચ કરવાનું મિત્રો. આ રીતે આપણે કલર ઘાટો કરી લેવાનો. બેક જતું રહેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. બીજી લાઈન લખવા માટે મિત્રો પહેલી લાઈન પર ટચ કરીશું. કોપી વાળા પર જવાનું, કોપી લેયર કરવાનું, ફરીથી કોપી વાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું. પહેલી વાર લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આપણી લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લેવાની મિત્રો. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું, સ્પીડ વાળા પર જવાનું, ઓપ્શન દબાવી દેવાનું. લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. કોપી વાળા પર જવાનું, પેસ્ટ ક્લિયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું. લાઈન કટ કરી અને બીજી લાઈન લખી લેવાની મિત્રો. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. આ રીતે આપણે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો. આપણે ટેક્સ્ટમાં કલર પણ ચેન્જ કરી શકીએ છીએ મિત્રો. બીજી ટેક્સ્ટની લાઈન પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, સ્ટ્રાઇપ્સ વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. કલર વાળા પર જવાનું. કલર બીજો આપણે કોઈ પણ ચેન્જ કરી શકીએ છીએ મિત્રો. હું આ કલર લઈ લઉં છું મિત્રો. બીજા નંબરના ઓપ્શન પર આ રીતે ઘાટો કલર કરી દેવાનો મિત્રો. આ રીતે આપણે કલર ચેન્જ કરી શકીએ છીએ મિત્રો. આ રીતે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો આપણે. હવે મિત્રો આપણે પાર્ટિકલ લગાવીશું. પાર્ટિકલ લગાવવા માટે ફોટા પર ટચ કરી દેવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો. પ્રોસીડ્યુલર પર ઓકે આપી દેવાનું મિત્રો. સિમ્પલ સ્ટાર ફિલ વાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું. પ્લસનું આઇકન પહેલાં આપી દેવાનું, છેલ્લે જતું રહેવાનું મિત્રો. પ્લસનું આઇકન આપી આ રીતે વધારી લેવાનું. માઇનસમાં વધારી લેવાનું મિત્રો. બેક જવાનું મિત્રો. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.